नमस्कार विद्यार्थी मित्रों, श्री धजीसी शैक्षणिक संकुल वती फरीथी आपनो एक वखत हार्दिक स्वागत छे। विद्यार्थी मित्रों, आपणे गया वीडियो नी अंदर जोयेलू दाखला नंबर 9 छे एनी गणतरी आपणे करेली के दाखला नंबर 9 नी अंदर सी एक्स अने सी वाई वाळी रीत आपणे शीखाता अने एनो जवाब मैं तमने घणा विद्यार्थी मित्रों ने कॉमेंट बॉक्स में आपवा माटे पण जणावेलू। विद्यार्थी मित्रों, हवे आपणे जे जोईए छे के विभाग डी नी अंदर आ चेप्टर मांथी जे दाखलाओ पूछाई सके। जो आवा दाखला नी गणतरी आपणने आवडती होय तो विभाग डी नी अंदर 3 मार्क आपणा रोकड़ा केवी रीते आपणने प्राप्त थई सके। सहसंबंधाकનો જે 3 માર્કનો દાખલો પૂછાય છે એ કેવી મેથડથી પૂછાય છે આ દાખલો, એના વિશેની ચર્ચાઓ વિદ્યાર્થી મિત્રો આપણે આજે કરવાના છે કે આપણી પાસે સ્વાધ્યાય 2.2 માં દાખલા નંબર જે 12 આપેલો છે, 13 આપેલો છે, 14 અને 15। વિદ્યાર્થી મિત્રો, ખાસ એ ધ્યાન આપજો અહીંયા કે દાખલા નંબર 12 ની અંદર આપણને એવું કહેવામાં આવ્યું છે કે એક જિલ્લામાં છેલ્લા 10 વર્ષમાં પડેલા, खास ध्यान रखू के विभाग डी में 3 गुण माटे आ दाखला पूछवामां आवे। 3 गुण माटे एक जिल्लामां छेल्ला 10 वर्ष में पड़ेला वरसाद सेमी में आपेलो छे एटले एक्स अने पाकनी उपज हेक्टर दीठ टन में आपेली है एटले वाई नी विगतो पर थी सहसंबंधाक शोधो। विगतो आपने आपेली है एन बराबर 10, कोवेरिएशन एक्स अने वाई बराबर 30, एस एक्स बराबर 5 अने एस वाई नो वर्ग बराबर 144। अँ एस एक्स 5 आपेला है, एस वाई मेळवा माटे आपणे शुं करूँ तो खास ध्यान राखवानुं कि 144 आपेला है तो एस वाई बराबर केटला हशे तो 144 केनो वर्ग छे, केटलानो वर्ग छे, दाखला तरीके 10 नो वर्ग तो 100 छे, 11 नो वर्ग 121 छे, एम 12 नो वर्ग 144 छे एटले एस वाई बराबर केटला आवशे तो के 12। हवे आ प्राथमिक माहिती उपरथी आपणे शुं मेळवानुं छे, सहसंबंधक आर मेळवानो छे, वरसाद અને હેક્ટર દીઠ પાકની ઉપજનો સહસંબંધાક આર બરાબર। ખાસ ધ્યાન રાખો વિદ્યાર્થી મિત્રો, જે તમને સૂત્રમાં આપેલી છે માહિતી એમાંથી આપણે સાચી માહિતી કઈ છે એ જોવાનું છે। અહીંયા તમે વિચાર કરો, એક માહિતી તમને આપેલી છે કોવેરિએશન એક્સ અને વાય, આ જ્યારે ટૂંકી રીતનું સૂત્ર છે, એસ એક્સ આપેલા છે, એસ એક્સ કેટલા આપેલા છે 5 ગુણ્યા એસ વાય આપણે મેળવ્યા 144 હતા, એ કેટલાનો વર્ગ છે તો કે 12 નો વર્ગ બરાબર એસ એક્સ અને એસ વાય। હવે તમે ખાસ જુઓ વિદ્યાર્થી મિત્રો, કોવેરિએશન કેટલું આપેલું છે 30। હવે એસ એક્સ બરાબર તો કે 5 આપેલા છે ગુણ્યા એસ વાય કેટલા છે 12, તો 30 ભાંગ્યા 12 પંચાને 60 બરાબર 0.5, તો આર બરાબર કેટલા આવશે 0.5। વિદ્યાર્થી મિત્રો, ખાસ ધ્યાન રાખવાનું, જ્યાં 3 માર્કના અને 2 માર્કના દાખલાઓ તમને પૂછાય એકદમ ઇઝી હોય છે દાખલાઓ, જો આપણને એનું સૂત્ર ખ્યાલ હોય તો। આમાં ઘણી બધી એવી માહિતી હશે જે આપણને ક્યાંય ઉપયોગી નથી આવી, દાખલા તરીકે અહીં એન આપેલા છે તો સૂત્રમાં આપણે ક્યાંય એનની જરૂર પડતી જ નથી। કોવેરિએશન એસ એક્સ અને એસ વાય આપેલા છે, કોવેરિએશન આપેલું છે તો આ સૂત્રની મદદથી પણ આપણે આર છે મેળવી શકીએ। અહીંયા આપણને કીધું વરસાદ અને હેક્ટર દીઠ પાકની ઉપજનો સહસંબંધાંક કેટલો થશે, તો કોવેરિએશન બરાબર 30 આપેલા હતા। અહીંયા ખાલી ધ્યાન રાખવાનું, તમને જ્યારે એસ વાય વિતરણ આપેલું હોય, જ્યારે પણ વિતરણ આપેલું હોય ત્યારે એનું પ્રવી મેળવવું ખૂબ જ જરૂરી છે, પ્રમાણિત વિચલન। અહીંયા કેમ આપેલું છે એક્સ એસ એક્સનું પ્રમાણિત વિચલન પ્રવી આપેલું છે, અહીંયા આપણી પાસે પ્રવી છે નહીં તો વાયનું પ્રવી મેળવવા માટે આ કેટલાનો વર્ગ હશે એ ખાસ ધ્યાન રાખવાનું, તો 144 છે એ 12નો વર્ગ છે એટલે એસ વાય બરાબર કેટલા આવશે 12। હવે આપણે સૂત્રમાં જરૂરિયાત શું છે, તો કે એસ એક્સ અને એસ વાય કોવેરિએશન એક્સ અને વાયના છેદમાં એસ એક્સ ગુણ્યા એસ વાય, તો કેટલા આવશે 30 ના છેદમાં
पांच गुणिया बार बार पंचाने साठ तो तीस भंगा साठ एट जीरो पॉइंट पांच। दाखला नंबर विद्यार्थी मित्रों बार से स्वाध्याय बे पॉइंट बे नो तमारी पासे पाठ्यपुस्तक हो तो एमां तमे जोई सको। आ दाखलाओ खूबज आईएमपी दाखलाओ हो विद्यार्थी मित्रों जेमा विभाग डी में तमने पूछाई पूछाई ने पूछाई आवी ज रीतना दाखलाओ छे एम पूछवामां आवे छे। मात्र रकम फेरफार होई सके, सूत्र के रीत कोई नहीं बदलावी सको मित्रों। एटले खास रकम में ध्यान न अपाय पण रीत अने सूत्र पकड़ी लेवानुं आपणे। त्यार पछी आपणे दाखला नंबर तेर में एक माहिती आपेली छे कि एक्स बार बराबर एक सौ साठ वाई बार पंचावन सिग्मा एक्स वाई बराबर नेव हज़ार एस एक्स बराबर पच्चीस अने एस वाई बराबर दस। हवे विद्यार्थी मित्रों अहींया तमे जोई शको कई माहितीनो आपणे उपयोग करवानो छे अने कया टूंका सूत्र द्वारा आपणे आ मेळवी शकीए। तो ऊंचाई अने वजन वच्चेनो सहसंबंधांक, ऊंचाई अने वजन वच्चेनो सहसंबंधांक मेळवानो छे। तो सहसंबंधांक आर बराबर, हवे जो पहेलू सूत्र क्यूँ लागू पड़ से तो अहींया सिग्मा एक्स अने वाई आपेला छे, सिग्मा एक्स अने वाई माइनस एन आपेलो छे। हाँ त्यार पछी एक्स बार अने वाई बार आपेला छे तो के हाँ छे आपेला छे ने अपनी पास आपेला के नथी। दाखलाओनी अंदर तमे जोई शको, दाखलानी अंदर तमे जोई शको एन बराबर अपनी पास दस छे। हवे तमे जोई शको के एक्स बार अने वाई बार ए पण आपेला छे आपणने, एक्स बार एक सौ साठ छे अने वाई बार पंचावन आपेला छे। त्यार पछी छेदमां एन गुणिया एस एक्स गुणिया एस वाई, हवे तमे जोई शको एस एक्स आपेला छे पच्चीस एस वाई दस अने एन बराबर पण केटला छे दस। तो आजनी गणतरी करवा माटे सर्वप्रथम आपणे शुं करशुं, एस एक्स बराबर तो के नेव हज़ार आपेला छे आपने, सिग्मा एक्स अने वाई नेव हज़ार आपेलो छे माइनस माइनस विद्यार्थी मित्रों एन बराबर दस एक्स बार एक सौ साठ गुणिया वाई बार पंचावन एन बराबर दस गुणिया एस एक्स पच्चीस गुणिया एस वाई एटले दस। हवे तमे जोई शको विद्यार्थी मित्रों आपणे आखे आखा सूत्रनी आपणे किंमतोने सूत्रमां मूकेली छे। हवे तमे खास जोई शको, हवे तमे जो के नेव हज़ार तो आपेला छे, नेव हज़ार माइनस हवे आपणे शुं करवानुं छे दस गुणिया एक सौ साठ एटले सोळसो गुणिया पंचावन एटले अठ्यासी हज़ार, दस गुणिया एक सौ साठ गुणिया पंचावन एक सौ साठ एट सोलसो सोलसो गुणिया पंचावन एट अठासी हज़ार। अँ ते जुओ एन बराबर दस पच्चीस अने दस दस दो सौ अने पच्चीस गुणिया सौ एट पच्चीसो, तो आर बराबर नेव हज़ार में अठासी हज़ार जाए तो बे हज़ार भाग्या पच्चीसो आर बराबर केटला आवशे विद्यार्थी मित्रों। खास आपणे एक गणतरी ध्यान में लेवानी छे, हवे बे हज़ार भाग्या पच्चीसो एटले जीरो पॉइंट आठ, आ आपणो शुं आवशे सहसंबंधांक। दाखलाओ खूब ज ईजी होय छे विद्यार्थी मित्रों। हजी एक वक्त दाखला तमारी पासे पाठ्यपुस्तक होय तो एमां दाखला नंबर तेर आपेलो छे, एक्स बार बराबर एक सौ साठ वाई बार पंचावन सिग्मा एक्स वाई बराबर नेव हज़ार एस एक्स पच्चीस एस वाई दस अने एन बराबर पण केटला आपेला छे दस। आ संपूर्ण माहितीनो उपयोग आपणे सूत्रमां करवानो, तो सूत्र क्यूँ लागू पड़े आर बराबर सिग्मा एक्स वाई माइनस एन एक्स बार गुणिया वाई बार छेदमां एन गुणिया एस एक्स गुणिया एस वाई। तो अहीं आपणी पासे नेव हज़ार आपेला छे, सिग्मा एक्स अने वाई तमने आपेला छे नेव हज़ार माइनस, हवे आपणे शुं करवानुं छे तो के एन गुणिया एक्स बार गुणिया वाई बार दस गुणिया एक सौ साठ गुणिया पंचावन एटले सोळसो सोळसो गुणिया पंचावन एटले अठ्यासी हज़ार। तो नेव हज़ार माइनस अठ्यासी हज़ार, हवे छेदमां आपणने दस गुणिया पच्चीस एटले बसो पचास गुणिया दस एटले पच्चीसो, तो बे हज़ार भाग्या पच्चीसो एटले आपणो आर आवशे जीरो पॉइंट
8 તેથી ઊંચાઈ અને વજન વચ્ચેનો તફાવત કેટલો થશે વિદ્યાર્થી મિત્રો 0.8 હવે વિદ્યાર્થી મિત્રો આપણે આના પછીનો દાખલો છે એ દાખલા નંબર 14 ની ગણતરી કરીએ હવે જો વિદ્યાર્થી મિત્રો આપણે દાખલા નંબર 14 નો પહેલો દાખલા નંબર 14 માં બે દાખલાઓ આપેલા છે જેમાં પહેલો આપેલો છે એવી કંઈક રકમ છે કે x - x બાર નો વર્ગ બરાબર 72 y - y બાર નો વર્ગ બરાબર 32 માઈનસ નથી આપેલા પણ હવે જોઈએ કે સિગ્મા x - x બાર y - y બરાબર 45 તો આપણને સહસંબંધક r નું કયું સૂત્ર અહીંયા લાગુ પડશે વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો કે સિગ્મા x - x બાર અને y - y બાર છેદમાં પહેલું સિગ્મા x - x બાર નો વર્ગ અને શું આવશે બીજા વર્ગમૂળમાં y - y બાર નો વર્ગ હવે તમે જોઈ શકો વિદ્યાર્થી મિત્રો કે બંને વર્ગમૂળની અંદર કિંમતો આવશે તો r બરાબર તમે જુઓ કે x - x બાર અને y - y બાર બરાબર આપણને 45 આપેલા છે 45 ના છેદમાં પહેલું વર્ગમૂળમાં આવશે 72 અને બીજા વર્ગમૂળમાં આવશે 32 તો r બરાબર 45 ના છેદમાં હવે આ બંને વર્ગમૂળો આપેલા છે એનો આપણે શું કરવાનું છે ગુણાકાર એટલે 72 ગુણ્યા 32 એટલે 23.04 હવે આપણે શું કરશું r બરાબર 45 હવે જે આ વર્ગમૂળ આપેલું છે 23.04 એને આપણે બાદ કરશું વર્ગમૂળમાંથી કાઢશું શું કરશું વિદ્યાર્થી મિત્રો 23.04 ને આપણે વર્ગમૂળમાંથી કાઢવાના છે એટલે 48 હવે વિદ્યાર્થી મિત્રો તમે જુઓ 45 ભાગ્યા 48 એટલે r બરાબર 0.98 ખાસ ફરીથી પાછો એક વખત આપણે રિફર કરી લઈએ અહીંયા આપણને x બરાબર જો આપેલા છે y - y બાર આપેલા છે x - x બાર નો વર્ગ આપેલો છે અને y - y બાર નો વર્ગ પણ આપેલો છે x - x બાર 72 છે અને y - y બાર નો વર્ગ 32 છે અહીંયા સૂત્ર આપણી પાસે બને r બરાબર સિગ્મા x - x બાર અને y - y બાર ના છેદમાં વર્ગમૂળની અંદર x - x બાર નો વર્ગ અને y - y બાર નો વર્ગ જ્યારે મધ્યક પૂર્ણાંક હોય આપણે શીખી ગયા મધ્યક પૂર્ણાંક હોય ત્યારે આ સૂત્ર લાગુ પડે મધ્યક છે x બાર અને y બાર જ્યારે પૂર્ણાંક હોય ત્યારે આ સૂત્ર લાગુ પડે છે એવી જ રીતે બીજી ગણતરી આપણને આપેલી છે 14માં દાખલામાં બીજો દાખલો છે એ જુઓ n બરાબર 6 x સિગ્મા x બરાબર 16 સિગ્મા y બરાબર 51 xy બરાબર 154 sx નો વર્ગ કેટલો છે 52 અને સિગ્મા y નો વર્ગ 471 અહીંયા પણ સૂત્ર અહીંયા તમે જોઈ શકો કે સંખ્યા ખૂબ નાની હોય મધ્યક અપૂર્ણાંકમાં હોય એવું આપણે શીખી ગયા અગાઉ પણ અહીંયા એ રીતથી ખાલી દાખલાઓ જ ગણતરી કરવાની છે આપણે માત્ર રકમો મૂકવાની છે સૂત્રમાં તો r બરાબર n આપેલા છે એટલે n સિગ્મા xy માઇનસ સિગ્મા એક્સ અને બીજા કૌંસમાં સિગ્મા વાય છેદમાં વર્ગમૂળમાં એન સિગ્મા એક્સ નો વર્ગ માઇનસ સિગ્મા એક્સ આખા કૌંસનો વર્ગ એવી જ રીતે બીજા વર્ગમૂળમાં એન સિગ્મા વાય નો વર્ગ માઇનસ સિગ્મા વાય આખા કૌંસનો વર્ગ હવે જો આર બરાબર આપણે ગણતરી કરવાની થાય તો એન બરાબર 6 આપેલા છે તો 6 ના 6 એક્સ વાય કેટલો આપેલો છે 154 તો 154 માઇનસ એક્સ બરાબર 16 અને વાય બરાબર 51 ત્યાર પછી છેદમાં જવાનું વર્ગમૂળમાં એન બરાબર 6 ના 6 સિગ્મા એક્સ નો વર્ગ કેટલો આપેલો છે 52 માઇનસ સિગ્મા એક્સ આખા કૌંસનો વર્ગ તો સિગ્મા એક્સ આપેલા છે 16 નો વર્ગ ત્યાર પછી પાછું બીજા વર્ગમૂળમાં 6 × 471 માઇનસ 51 નો વર્ગ તો અહીંયા 154 × 6 એટલે 924 માઇનસ 16 × 51 એટલે 816 ત્યાર પછી
છેદમાં જવાનું વર્ગમૂળમાં છ ગુણ્યા બાવન એટલે ત્રણસો બાર માઇનસ સોળનો વર્ગ, સોળનો વર્ગ થશે બસો ને છપ્પન, અને બીજા વર્ગમૂળમાં છ ગુણ્યા ચારસો એકોતેર એટલે અઠ્યાવીસો ને છવ્વીસ માઇનસ એકાવનનો વર્ગ થશે છવ્વીસ ઝીરો એક. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો એકસો આઠ નવસો ચોવીસ માઇનસ આઠસો સોળ એટલે કેટલા વધે એકસો ને આઠ, છેદમાં ત્રણસો બારમાંથી બસો છપ્પન જાય એટલે છપ્પન, અને બીજા વર્ગમૂળમાં બસો ને પચીસ, બંનેનો ગુણાકાર કરવાનો છે છપ્પન અને બસો પચીસનો, તો એકસો આઠના છેદમાં બાર હજાર છસો, બાર હજાર છસો. એને આપણે વિદ્યાર્થી મિત્રો શું કરશું, એને શું કરશું આપણે, તો એકસો આઠના છેદમાં આપણે એને વર્ગમૂળમાંથી કાઢવાનું, તો એકસો બાર પોઈન્ટ પચીસ એને આપણે વર્ગમૂળથી શું કરવાનું છે બાર કાઢવાના છે, બાર હજાર છસો ને તો એકસો બાર પોઈન્ટ પચીસ, તો એકસો આઠ ભાંગ્યા એકસો બાર પોઈન્ટ પચીસ આર બરાબર આવશે ઝીરો પોઈન્ટ છન્નું. આવી રીતે વિદ્યાર્થી મિત્રો તમે ટૂંકા દાખલાઓ છે એ માત્ર સૂત્રની રીતથી એની ગણતરી કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો હવે આપણે જે દાખલો જોવા જઈ રહ્યા છીએ દાખલા નંબર પંદર, જે આપણો સ્વાધ્યાયનો છેલ્લો દાખલો છે દાખલા નંબર પંદર. પછી અહીંયા કાર્લ પિયર્સનની જે રીત છે એ પૂર્ણ થશે અને સ્પીયરમેનનો ક્રમાંક સહસંબંધાંક છે એ શરૂ થશે. એટલે સર્વપ્રથમ જ્યારે આ ટૂંકા દાખલાઓ છે એ આપણને વિભાગ ડીની અંદર ત્રણ માર્કમાં પૂછાવતા હોય, તો ખાસ મોસ્ટ આઈએમપી દાખલાઓ છે. એટલે આ જે દાખલો છે દાખલા નંબર પંદર એ ખૂબ જ અગત્યનો દાખલો છે. દાખલા નંબર પંદર એક કોષ્ટક તમારી સામે આપેલું છે વિદ્યાર્થી મિત્રો, એમાં આપણે આરની કિંમત મેળવવાની છે. જ્યારે આપણે આરની કિંમત મેળવવાની હોય ત્યારે તમારી સમક્ષ જે માહિતી આપેલી છે દાખલા નંબર પંદરમાં, એમાં એક કોષ્ટક સરસ મજાનું આવી જ રીતે પેપરમાં પણ દોરેલું હશે, અને આ કોષ્ટક એવું હશે કે તમને પેપરમાં પણ આપેલું હશે ત્રણ માર્ક માટે આમાં આરની ગણતરી તમે કરો. તો સર્વપ્રથમ તમને મધ્યકો આપેલા હશે, વિગત એક્સ અને વાય આપેલા હશે. તો મધ્યક એટલે અહીંયા તમને એક્સ આપેલો છે, એક્સનો મધ્યક થાય એક્સ બાર, અહીંયા તમને વાય આપેલો છે એટલે વાય બાર. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે લખી નાખીએ એક્સ બાર બરાબર કેટલા છે સાઠ, વાય બાર બરાબર કેટલા છે પંચાણું. હવે વિદ્યાર્થી મિત્રો જુઓ બીજું આપણને શું કીધું, મધ્યકમાંથી લીધેલા વિચલનોના વર્ગોનો સરવાળો. તો આપણે એક્સ માઇનસ એક્સ બાર કરતા વાય માઇનસ વાય બાર કરતા, તો અહીં તમે જો આપેલું છે એક્સ અને વાય, એક્સ માઇનસ એક્સ બારનો વર્ગ સિગ્મા એક્સ માઇનસ એક્સ બારનો વર્ગ બરાબર તો કે નવસો ને વીસ, અને સિગ્મા વાય માઇનસ વાય બારનો વર્ગ બરાબર એક હજાર અને પચાસ. હવે શું આપેલું છે, મધ્યકમાંથી લીધેલા વિચલનોના ગુણાકારનો સરવાળો. ગુણાકારનો સરવાળો એટલે વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે હવે જોયું વર્ગોનો સરવાળો જોઈ ગયા, ગુણાકાર એટલે એક્સ એક્સ માઇનસ એક્સ બાર ગુણ્યા વાય માઇનસ વાય બાર, એક્સ માઇનસ એક્સ બાર અને વાય માઇનસ વાય બાર એ કેટલા આપેલા છે પાંચસો ને પિસ્તાલીસ. તો સિગ્મા એક્સ માઇનસ એક્સ બાર અને સિગ્મા વાય માઇનસ વાય બાર બરાબર પાંચસો ને પિસ્તાલીસ, પણ કેવા માઇનસ. હવે આપણે અહીં સૂત્ર લખી નાખીએ આર બરાબર સિગ્મા એક્સ માઇનસ એક્સ બાર અને વાય માઇનસ વાય બાર છેદમાં. હવે વર્ગમૂળમાં આવશે વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન રાખવાનું, સિગ્મા એક્સ માઇનસ એક્સ બારનો વર્ગ અને બીજા વર્ગમૂળમાં સિગ્મા વાય માઇનસ વાય બારનો વર્ગ. હવે આર બરાબર ગણતરી કરતા એક્સ માઇનસ એક્સ બાર વાય માઇનસ વાય બાર કેટલો આપેલો છે માઇનસ પાંચસો ને પિસ્તાલીસ. હવે જુઓ વર્ગમૂળમાં એક્સ માઇનસ એક્સ બાર એટલે નવસો ને વીસ, નવસો ને વીસ બીજા વર્ગમૂળમાં એક હજાર ને પચાસ, તો આર બરાબર માઇનસ પાંચસો ને પિસ્તાલીસ છેદમાં વર્ગમૂળમાં નવસો વીસ ગુણ્યા એક હજાર પચાસ એટલે નવ લાખ છાસઠ હજાર, તો આર બરાબર માઇનસ પાંચસો ને પિસ્તાલીસ.
હવે શું કરવાનું છે વિદ્યાર્થી મિત્રો, 9,66,000 જે આપેલા છે એને આપણે વર્ગમૂળમાંથી બહાર કાઢશું, એટલે 982.85। તમારી પાસે કેલ્ક્યુલેટર હોય તો તમે એમાં સરળતાથી ગણતરી કરી શકો, -545 ભાગ્યા 982.85, એટલે જવાબ અહીંયા ઉપર માઇનસ છે એટલે માઇનસમાં આર બરાબર 0.55 પણ કેવા માઇનસમાં આવશે। ખૂબ જ અગત્યનો દાખલો છે વિદ્યાર્થી મિત્રો, અને વિભાગ ડીની અંદર 3 ગુણનો આ દાખલો પૂછાય છે, વારંવાર પૂછાય છે, માત્ર રકમો બદલાય છે અને આ કોષ્ટકના સ્વરૂપમાં જ આ દાખલો પૂછાય છે। વિદ્યાર્થી મિત્રો, અહીં સ્વાધ્યાય 2.2 આપણું પૂર્ણ થાય છે, એની સાથે સાથે કાલ્પિયસનની રીત પણ અહીં પૂર્ણ થાય છે। જો તમને સ્વાધ્યાય 2.2ના કોઈ પણ દાખલામાં પ્રશ્ન ઉપસ્થિત થતો હોય તો તમે જરૂર નીચે કોમેન્ટ બોક્સની અંદર જણાવી શકો। કોઈ પણ દાખલાની અંદર સ્વાધ્યાય 2.2ના આપણે 15 દાખલાઓની ગણતરી કરી, આ 15 દાખલાઓમાંથી કોઈ પણ દાખલો એવો હોય કે તમને ન સમજાતો હોય અને એના વિશે કોઈ પ્રશ્ન હોય તો ચોક્કસ કોમેન્ટ બોક્સની અંદર જણાવજો। અને ખાસ એક અગત્યની સૂચના એ કે વિડીયોને જેમ બને એમ તમે જો નિહાળો, માત્ર ને માત્ર તમારા માટે જ બનાવવામાં આવે છે, બરાબર, એટલે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો। જય હિન્દ, જય ભારત।